વિડીયોની અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. ઓજારમાં શક્તિમાન કંપનીનું રોટાવેટર છે, ઓરણી છે, સવડું છે અને ટ્રેક્ટર પણ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી ટોટલ માહિતી હું તમને આગળ આપી દઈશ. એકદમ વ્યાજબી ભાવે આખો સેટ વેચવાનો છે. વહેલી તકે તમે કોન્ટેક કરી લેજો વિક્રમભાઈનો, કેમ કે ટ્રેક્ટર અને ઓજાર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. વિડીયો પૂરો જોતા રહેજો, બાકી હું તમને ટોટલ માહિતી આપી દઈશ ટ્રેક્ટર ઓજારની. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો ડીઆર કિસાન હેલ્પ. પાવર ટ્રેક ટ્રેક્ટર છે અને તેની સાથે ઓજાર છે, વેચવાના છે વિક્રમભાઈને. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે પાવર ટ્રેક ટ્રેક્ટર છે, પાવર ટ્રેક યુરો. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. આખું કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને મોડલ છે 2021નું. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. 45 હોર્સ પાવરનું 45 HP ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશનમાં 100% કન્ડિશન છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલા વિક્રમભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો વિક્રમભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં. તમે પણ કોઈ સીટ પણ પ્રકારની છત્રી પણ એકદમ જાહેરાત સારા. આપવા માંગતા હોય તો વિડીયો અંદર સ્ક્રીન તમે ઉપર આખું તમે ટ્રેક્ટર જે ક્લિયર કટ જોઈ રહ્યા વોટ્સએપ છો. નંબર જોઈ રહ્યા છો ટાયર પણ તે આખા ન્યુ નંબર ઉપર તમારે કન્ડિશનમાં જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ અને મને મોકલી શકો છો. ઓજાર પણ આપવાના છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. ઓજારમાં એક શક્તિમાન કંપનીનું 5.5 ફૂટનું રોટાવેટર આપવાનું છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું રોટાવેટર છે. કમ્પ્લીટ રોટાવેટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અત્યારે રોટાવેટરની અંદર બ્લેડો પણ સારી જોવા મળશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ રોટાવેટર જોઈ રહ્યા છો. બ્લેડો પણ નવી જ છે અને ક્યાંય પણ સડો નથી. રોટાવેટરની અંદર ફૂલ સાચવેલું રોટાવેટર, શક્તિમાન કંપનીનું રોટાવેટર 5.5 ફૂટનું. અને એક સંત કૃપા કંપનીનો વાવણીઓ એટલે કે ઓરણી આપવાની છે. ઓરણી પણ તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સંત કૃપા ઓરણી છે, તે પણ સાથે આપવાની છે. તે ઓરણી પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે, ક્યાંય પણ સડો નથી ઓરણીની અંદર. વિડીયો અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. અને બીજા ટોટલ ઓજાર છે વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. દાંતી છે, સવડા કે તે સવડા પણ છે, તે પણ સાથે આપવાની છે. રાપ છે, એટલે કે A to Z ટોટલ સામાન સાથે ટ્રેક્ટર મળી જશે. પલટી પ્લાવ, પલટી ફાંગા છે. તમારે કોઈ પણ પ્રકારના બીજા ઓજાર લેવાની જરૂર નહીં પડે. આખો સેટ જ છે જે મળી જશે તમને. રાપ છે, એટલે કે ટોટલ ઓજાર છે તે મળી જશે. પાંચિયા છે, દાંતી છે, રાપ છે, A to Z વસ્તુ મળી જશે. બાકી વધારે માહિતી માટે વિક્રમભાઈનો કોન્ટેક કરી લેજો ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો. કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને ટોટલ ઓજાર 10,21,000 વેચવાના છે. જો કોઈ મિત્રને આખો સેટ લેવો હોય તો એકદમ સસ્તો પડશે, કેમ કે અત્યારે અલગ અલગ ઓજાર લેવા ખૂબ જ મોંઘા થઈ ગયા છે. તો તમે આખો સેટ લેશો તો તમને એકદમ વ્યાજબી ભાવ થઈ જશે. કિંમત પણ ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ભાવનગર, તાલુકો છે સિહોર અને ઉસરડ ગામે જોવા મળશે. વિક્રમભાઈના ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર હશે. વિક્રમભાઈ નામ હશે. 98 249 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટરને ટોટલ ઓજાર લઈ શકો છો.